तो आप सभी अग्रज मित्रों का साहित्य अकादमी की वेबलाइन साहित्य श्रृंखला के अंतर्गत आयोजित साहित्य मंच कार्यक्रम में मैं आप सबका बहुत बहुत अभिनंदन करता हूँ। और आज इस साहित्य मंच कार्यक्रम में हम चार गुजराती भाषा के युवा और युवतर कहानीकारों का कहानियां सुनेंगे। और आज हमारे साथ, जैसा कि वर्चुअल आप देख रहे हैं, स्क्रीन पे आपको दिख रहे हैं नितिन त्रिवेदी जी, मैं उनका भी अभिनंदन करता हूँ इस कार्यक्रम में। और हमारे साथ है अजय ओझा जी, समीरा जी और आदरणीय पन्ना त्रिवेदी जी। मैं आप चारों कथाकारों का बहुत बहुत अभिनंदन करता हूँ और साथ में उन साहित्य रसिकों का भी बहुत बहुत अभिनंदन जो हमें YouTube पर अभी लाइव सुन रहे हैं। जैसा कि साहित्य अकादमी पिछले 1.5-2 वर्षों से, जब से ये कोरोना काल की छाया आई है, तब से वर्चुअल माध्यम से न केवल गुजराती बल्कि 24 भारतीय भाषाओं में सैकड़ों कार्यक्रम इस माध्यम से आयोजित किए हैं। तो आज आपने साहित्य मंच कार्यक्रम के लिए साहित्य अकेडमी के आग्रह को स्वीकार किया और अपने कथा वचन के लिए समय निकाला, उसके लिए आभार व्यक्त करते हुए, जैसा कि पूर्व में निर्धारित है कि आप सबसे पहले पन्ना त्रिवेदी जी की कहानी सुनेंगे। पन्ना त्रिवेदी जी को कुछ आवश्यक कार्य है, इस वजह से उनको पहले कहानी पाठ के लिए मैं आमंत्रित करूंगा। पन्ना त्रिवेदी जी न केवल गुजराती बल्कि हिंदी में भी निरंतर लेखन करते रहिए। आप गुजराती के सुप्रसिद्ध कथाकार, आलोचक, अनुवादक के रूप में आपकी ख्याति है। आपके करीब गुजराती और हिंदी में दोनों में करीब 22 पुस्तकें अब तक प्रकाशित हो चुकी हैं। और आप वर्तमान में वीर नर्मद दक्षिण गुजरात विश्वविद्यालय सूरत में असिस्टेंट प्रोफेसर के पद पर कार्यरत हैं। आपको गुजराती साहित्य परिषद सहित कई महत्वपूर्ण संस्थाओं से गुजराती साहित्य में सृजनात्मक योगदान के लिए कई बार पुरस्कृत किया गया है। तो मैं इस कार्यक्रम में का आमंत्रण स्वीकार करने के लिए और आभार व्यक्त करता हूँ और पन्ना त्रिवेदी जी को अपनी प्रतिनिधि कहानी के वाचन के लिए आमंत्रित करता हूँ। स्वागत है पन्ना जी। धन्यवाद ओम जी। मेरे साथ कहानी पढ़ने वाले सभी कहानी पाठक, मेरे साथ जुड़ने वाले सभी कहानी रसिक जन, और मैं सबसे पहले ही धन्यवाद करती हूँ साहित्य अकादमी का कि कहानी के माध्यम से सबसे जुड़ने का अवसर प्राप्त हुआ मुझे। आज मैं जो कहानी पढ़ने वाली हूँ उसका शीर्षक है पर्दा। शीर्षक है पर्दा। चकू सफेद पर्दा ना सफेद फूलों पर आंगड़ियों फेरवती फेरवती बेध्यान बैठी हती। मने जोता वेतज एक नवो नकोर पड़दो मारी तरफ फंगोड़ती मने कहे, आने कहवाई मटेरियल जो अड़क नेट नु छे तो ये केटलू स्मूथ छे। सेम रंगना फूलों ने प्रिंट ने पाछी चारे बाजू चेक्स, आम लगाड़िया होय तो लागे के पड़दा छे, रीच लागे। હજી તો હું ધારીને જોઉં તે પહેલા તો મારા હાથમાંથી પડદો ખૂંચવી લઈને જૂના પડદા ઉતારતી પાઇપમાં નવા પડદાની કળીઓ ભેરવવા લાગી। હું ચકુના મોં સામે ધારી ધારીને જોઈ રહી। ચકુ સાવ આવી ક્યારની થઈ ગઈ? ઘરની સજાવટમાં તો તેને ક્યારેય કોઈ રસ જ નહોતો પડ્યો જેટલો તેને આલિયા ભટ્ટ કે સોનમ કપૂરની ફેશન સેન્સમાં પડતો હતો, કે જેટલો તેને કલર્સ ચેનલના બિગ બોસના એપિસોડમાં પડતો હતો। કોણ ઇમોશનલ ગેમ રમે છે, કોણ કોને રમાડે છે, કોણ કોને બનાવે છે, કોણ કોની ચુગલી કરે છે, એક એક વાક્ય યાદ હોય પાછું। બિગ બોસની નવી સિઝન ચાલુ થવાની હોય કે તેનું આખું ઘર અકળાઈ ઉઠે, 3-4 મહિના ચાલવાનો આ કકળાટ ભૈસા બળ્યું કયા મુઆને સૂજ્યું હશે? આ ઘેર ઘેર કકળાટ હોય છે તેમાં ઉપરથી વળી આ નકલી કાગારોળ જોવાનો, તેમના તો ગજવા ભરાઈ ને આપણે અહીં લોહી ઉકાળા। 9 વાગ્યા નથી કે અમારા તો બધાય પ્રોગ્રામ ઠપ। ચકુની મમ્મીના કાયમના રાડા, પણ ચકુડી તો તાળી મારતી મારતી ગેલમાં ખડખડાટ હસતી હોય। એને તો હું પગથી માથા લગી રજે રજ ઓળખું, તે ઓળખું જ ને, બેનપણી કોનું નામ, એ પાછી પહેલા ધોરણથી જોડે ને જોડે જ, રોલ નંબર પણ આગળ પાછળ, બેસવાનું પણ એક બેન્ચે। પણ હું જરા ઢીલી, જરા નહીં બહુ ઢીલી, ને ચકુ એટલી જ માથા ભારે। કોઈકે કંઈ કહ્યું નથી કે ચકુ ચકુ બરાબરની ફરી વળતી, બીજી વાર નામ મારું કે તેનું લેતા પહેલા
सौ वार विचार करे, चकु चपराके एवी पाछी सामेना माणसनी आंख फरे के तेने ते आंखो परखाई जाए। मने तो कई समझाय ज नहीं ने, ने कोई मानस ने ओळखवामां मैं थाप खाधी तो खलास। चार मानसो वच्चे चकुड़ी आंख काढ़ी धमकावी नाखे, गगी एटलुं भान ना पड़े, पण आ हमणा हमणा चकुने शुं थयुं छे ते ज समझातुं नथी। छ महीना थया नथी के तेना घरना ड्रॉइंग रूम नी दीवालोनो रंग बदलायो नथी। नेरोलेक, एशियन पेंट, जात जातनी कंपनीओना जात जातना कलर कार्ड माथी रंग पसंद करवामां ने करवामां चार पांच दिवसो काढ़ी नाखेला तेणे। कलर थई गया पछी दीवालो ने ए रीते जोती थी के जाने रंगोनू टीपे टीपू आंखमां भरती ना होय। त्यारे तो सुपर्ब सुपर्ब कहती थी ने वळी बे महीना थया त्यां तो वळी पाछू आ वॉलपेपर नो भूत चढ़्यू। प्लेन के डिजाइन वालों ए नक्की करवामां ने जोवामां जोवामां बीजा त्रण चार दिवस काढ़ी नाखेला तेणे, ने छेवटे रंग करेली दीवालो पर वॉलपेपर लगाड़ी ने जंपी साली। नवा पड़दाई त्यारे ज लीधेला, जो कि एक वाते हूँ थाप खाई गई। आ चकू ने पड़दा क्यारथी गमवा लाग्या ते ज याद आवतुं नथी मने तो। पड़दा माटेनुं तेनुं आ गांड पण समझातुं ज नथी ने। हूँ ज्यारे ज्यारे तेने पड़दा लगाड़ती जोऊं छूं त्यारे त्यारे ते मने हाथमां कातर लईने ज उभेली देखाय छे। एक दिवस भूलभूलमां तेनी मम्मीए तेना रूमनी बहार कपड़ा सुकवानी दोरी बांधी दीधेली। खलास, चकु तो कातर सोथी बहार दौड़ी आवेली, आडू अवडू जोया विना दोरीनी जोड़ाजोड सुकवेलू कपड़ू भी कापी नाखेलू तेणे, ने घोषणा करेली ऊंचा सादे, खबरदार जो आज पछी कोईए मारी बारी बार एक कटको टींगाड़ियो छे तो। तेनी मम्मी केटलुई बबड़ेली, पण चकुड़ी एकनी बे न थई ते न ज थई। ने आ चकू हूँ धूंधवाई, अली तारे पड़दानी दुकान खोलवानी छे के शू? फराज खाना वाला ने त्याज नाखवी जोईती हती तने तो। हजी चार महीना ही नथी थया नवा पड़दा लावी तने, शहर मां आवीने आ मौल्यो चेप चोंटियो तने। मॉल वाला ने तो शू, धंधो लईने बैठा छे, ऑफरो तो काढ़िया करवाना जात जातनी, ऑफर काने पड़ी नथी के बेन भाई उपाड़ी नथी। बाकी आपणा गाममां हती त्यारे तो घर वखरी ने आवी तेवी चीजोमां जरी गतागम नहोती पड़ती तने। लिपस्टिको ने परसो जोवामांथी आंख नवरी पड़े तो ने, आ तो जीजाजी सद्दर मळ्या ते तेमां आटली छकી ગઈ છે। ખોટે ખોટા ખર્ચા કશું કહેતા નથી તેમાં વળી, આ સાસુ સસરાનું ઘર હોત તો ભાન પડત, એકલા રહેવાનું છે તો આઝાદ થઈ ગઈ નહીં। બાકી તારે ઘેર ખબર છે ને, તું કોઈને બારી બાર કશું ટીંગાડવા દેતી નહોતી, બારી તો ખુલ્લી જ જોઈતી હતી તને તો, ને હવે કેમ? ચકુએ ફટાક કરતી અધખુલી બારી વાસી દીધી। મારી વાત સાંભળી ને સાંભળી કરીને તે નીચી મુંડીએ બીજા પડદાની કડીઓ જોડવા માંડી। હું તાડુકી, ચકુડી તને કહું છું, પડદા પાછળ ગાંડી થઈ ગઈ છે કે શું? ગઈ ફેર તો તને કોટનનું બૂટ ઢૂંઢતું હતું, મેં તને ના પાડી હતી, તું લાખ રૂપિયાનું કોટન કપડું લેને, બે ચાર ધોએ રંગ ઉડે ઉડે ને ઉડે જ, એ કપડાની જાત જ એવી ને, તો એ ધરાર તે ચારે બારીઓના ગણી ગણીને આઠ પડદા લઈ નાખેલા। તે વખતે તો આનાથી અફલાતું ડિઝાઇન દેખાડેલી દુકાનદારે, એ પાછું સફેદમાં જ, તો ચાપલી કે ના સફેદ તો નહીં નહીં ને નહીં જ। પાછી દુકાનદારને ગેરફાયદા ગણાવતી હતી ચંપા, આર પાર દેખાય બધું, ધૂળ ધૂળ થાય તે તરત દેખાય, પંદર પંદર દાડે ધોવાની ઝંઝટ, હત્તર બહાના ઉપરથી કલરના બે ચાર ઇંગ્લિશ નામો શું આવડી ગયા કે એકવા એકવા કરતી કરતી આખા બજારમાં બબ્બે વાર ફેરવી મને, આ સીધે સીધું કહી દીધું હોત કે પાણી કલરના, આછો ઘાટો સમજાવી શકાય, કેટલા ધકોડા ખવડાવ્યા ને તે છેલ્લે પાછી મોલમાં ઢસડી ગઈ તું, ને હવે પાછા સફેદ? હું એકી શ્વાસે બોલી ગઈ। મારી પોળી થઈ ગયેલી આક્રોશિત આંખો સામે ચકુએ એ રીતે જોયું કે અત્યારે તેના હાથમાં કાતર હોત તો પડદા ભેગી મને વેતરી નાખત। હું મૂંગી થઈ ગઈ, એ મૂંગી મૂંગી પડદા બદલવા લાગી। ગોરી ગોરી ચકુડી અત્યારે ગુસ્સામાં લાલચોળ થઈ ગયેલી, ચારેય બારીઓના પડદા બદલી જૂના પડદા સંકેલતા તે ધીમે ધીમે બોલી, વૃંદા કોણ જાણે કેમ
બસ આમ જ થાય છે મને, પડદા અને ભીતોના રંગો બદલવાનું મન થયા કરે છે. ફૂલોવાળા ખરીદીને આવું તો થાય કે પ્લેન જોઈએ, એક જ રંગના સાદા લઈ આવું તો થાય કે ડિઝાઇન વાળા જોઈએ, આ રંગ ને તે રંગ, આ કાપડ ને તે કાપડ, નવા રંગ, નવી ભાત, વેલ્વેટ, કોટન, નેટ, સિલ્ક, નવા બજાર, મોલ, એમેઝોન, ફ્લિપકાર્ટ, ક્યાં ક્યાંથી થાય કે એવું તે શું કરું, શું બદલું કે મન બદલાય, અજંપો ઉલવાય. વિનાશમાં પલળતા અવાજને ક્ષણમાં જ કોરો કરવાનો મિથ્યા પ્રયાસ કરતી ચકુ એક ક્ષણ અટકીને બોલી, ગઈ ફેર થયું કે જાડા મટીરિયલના એવા પડદા લઈ આવું કે કોઈને અંદરનું કશું દેખાય જ નહીં, પણ પછી તો અંદરથી આપણને બહારનું અંદરનું કશું જ ન દેખાય ને, જરા ખખડાટ થાય તોય ફફડી જવાય મારાથી તો, આ નેટના પડદા હોય તો ઝાંખું ઝાંખું તો વળી ઝાંખું, પણ આકાર જેવું કંઈક તો દેખાય, એક અંદાજ આવી શકે કે આવી આકૃતિનું કોઈક ઊભું છે, તે એટલે વળી નેટના પડદા લઈ આવી, પડદાના પડદા અને પાછું પારદર્શક જેવું ખરું. ખબર છે ત્યારે મેં એક્વા કલર કેમ લીધેલો તે? આપણી સ્કૂલ પાછળની નદી બહુ યાદ આવતી હતી મને, ને હવે બીજું કશું યાદ આવે છે ને, એટલે આ સફેદ રંગ. તારે શું? આ ચકુ? હું તેને તાકી રહી. આ પહેલા તો તે આવા શબ્દો ક્યારેય નથી બોલી, તારે શું? આટલા મોટા થયા ત્યાં સુધી તેને ખબર છે જે છે તે બધું મારે જ છે. મો માથા વિનાનો સાવ આવો જવાબ, તે મને? ના, આ પહેલાની એ ચકુ છે જ નહીં. કોલેજના ત્રીજા વર્ષના છેલ્લા સેમિસ્ટરમાં આવી ત્યારની એ બદલાયેલી બદલાયેલી લાગે છે. પહેલા તો એ કેટલી બિંદાસ હતી, કોલેજની 100 છોકરીઓ એક બાજુ એ બેસાડો ને એક બાજુ એકલી ચકુડી, ચકુ પોતે જ એક ટોળું, એના વિના બધું સૂનું, ફળિયું. એ મારા ફળિયામાં રહેતી ના હોત તો હું ક્યારની માં પાસે હરિધામ પહોંચી ગઈ હોત. માના મરણ પછીના એ જીવલેણ દિવસોમાં તે ઘેર આવતી જતી, હસાવતી, તે ઘર અને હું બે બેઠા થવા લાગેલા. તેના ગોરા ગોરા ગાલના ઊંડા ઊંડા ખાડામાં મારા દુઃખો ક્યાંય નંખાવા નાખેલા. તે હસતી ત્યારે અમારા ઘરની પડું પડું થતી ભીતો બેઠી થઈ જતી. તેના ઘરનાએ મારા ઘર માટે કાયમનું આપી રાખેલું નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ. રાત હોય કે મધરાત, બૂમ પાડી નથી કે ચકુડી ફટ કરતી હાજર. સાજી માંદી હોવ કે તાવમાં શરીર ધબતું હોય, ચકુ રહી પડતી. આખી રાત જાગી જાગીને માથે પોતા મૂકતી, વાલ ઠાલવતી, તે હતી તો હું વળી ટકી. બાકી માં વિનાની જુવાન છોકરીના દુઃખ તો દુનિયાનું કોઈ ત્રાજવું ન તોલી શકે. ચકુ ના હોત તો એ વિચારે જ હું થથરી ઉઠતી, જેવી પપ્પાને જોતા વેંત થથરી જતી હતી એમ જ મમ્મી પણ થથરી જ ઉઠતી હતી ને. પપ્પાએ કહી રાખેલું, કાળીએ કાળી જ જણી, તારી માં જેવું કાળું મેષ ડાચું લઈને આ ઘરમાં જન્મી તું. એકવાર તો થયું ખરું કે પપ્પાને કહી નાખું કે માં કાળી હતી. હા હતી, ધોળા ધોળા વાદળામાંથી આકાશ સુંદર લાગતું હશે, પણ કાળી કાળી વાદળીઓ વાળું આકાશ, ને વાદળી જ્યારે કાળી હોય છે ને ત્યારે જ તો એ વરસે છે અનરાધાર. પણ કશું બોલાયું જ નહીં ક્યારે, ચૂંચા પણ નહીં. 10મા ધોરણની બોર્ડની પરીક્ષાના છેલ્લા પેપર વખતે પપ્પા સ્કૂલના દરવાજા પાસે ઉભેલા. સુખનો આવો આઘાત તો જિંદગીમાં પહેલી જ વાર લાગેલો. પાછું બરાડ્યા વિના હળવેથી પૂછેલું ખરું, કેવું ગયું પેપર? ત્યારે બીજી બેનપણીઓની જેમ ભેટી પડવાનું મન થઈ આવેલું, પણ ત્યાં જ મારા હાથનું કાંડું પકડીને એક બાજુ એ લઈ જઈને ધીમેથી ઠંડા કાળજે બોલેલા, તારી માએ ફાંસો ખાધો છે, પોલીસ આવી છે, 1000 સવાલ પૂછશે, પણ તારો એક જ જવાબ, મને કશું ખબર નથી. ઝઘડા મારપીટ વિશે એક શબ્દ પણ કયો છે તો તને પણ. ને પપ્પાની આંખોમાં લાલ લાલ લોહી ધસી આવેલું, આખું ફળિયું દબાયેલા અવાજમાં ગણગણતું હતું, તેણે જ. મને ખબર હતી તે કરી શકે એવું, સાવ ઠંડા કાળજે લટકાવી શકે કોઈ નહીં, પણ પોતે ક્યારેય ન પૂછી શકીએ માણસને, તમે જ.
અને ઘરની ચાર ભીતોની જોડાજોડ હું પાંચમી ભીત બની ગઈ. પણ ચકુએ પાંચમી ભીતને ફરી છોકરી બનાવી નાખી. એક એ જ તો હતી જેને પપ્પા બોલતા નહોતા. જરીક જેટલો ગુસ્સોય નહીં, બે રોકટોક આવે જાય, મને પિક્ચર જોવા લઈ જાય કે લઈ જાય શોપિંગમાં. ચકુનું નામ પડ્યું કે પત્યું. હસવાની, ફરવાની, રમવાની, ગાવાની બધી જ છૂટ. ને પછી તો પપ્પાએ અમારી બહેનપણી બની ગયેલા. અંતાક્ષરી રમતા હતા, ફિલ્મી ગીતો ગણગણતા થઈ ગયેલા. એ પાછા નવા પિક્ચરોના, વેકેશનની રજાઓમાં તો એ રમતા થઈ ગયેલા અમારી સાથે દો તીન પાંચ. ચકુ ઢાલ હતી મારી, તેણે એ પથ્થરને પુરુષમાં ફેરવી જ નાખ્યો છેવટે. મને મને બેટા કહેતા થઈ ગયેલા ને ચકુને જ તો. પપ્પા એવા વાલા લાગવા માંડેલા. ચકુડી મને સ્કૂલ પાછળની મારી નદી જેટલી જ વાલી લાગવા માંડેલી. ચોખ્ખા ચણા પૂરા ભટાક પાણી જેવી, નરી પારદર્શક, રમતિયાળ, ખિલખિલ હસતી. એ આંખ સામે હોય કે બધોય થાક છુમંતર. પણ આ ચકુ આટલી ચૂપ તો ક્યારેય નહોતી. જોકે બાકી બેનપણી હોઈએ એટલે એના એક એક હાવભાવ પર મારી આંખનો પહેરો હોય જ, પણ તેના મન પર પહેરો કેમ કેમ નો રખાય? કઈ ખુલીને કહે તો ખબર પડે ને. જોકે લગ્ન પહેલાની બદલાવા લાગેલી, પણ મને તો એમ કે તેનું સગ પણ આમ એકદમ નક્કી થઈ ગયું એટલે કદાચ હોય મારી જુદાઈના ગમમાં. પણ જીજાજીની જોડે નોકરી કરતા તેમના ભાઈબંધ સાથે વળી મારું ગોઠવાઈ ગયું. અમે બે એક શહેરમાં એક ક્વાર્ટરમાં જોડાજોડ, તોય સાવ આમ. ચકુ મારી પાસે સુનમુન ઉભી હતી, બેધ્યાનપણે પડદાની કોર રમાડતી હતી. હું નજીક ગઈ, તેના ખભે હાથ મૂક્યો. તે ધીમું ધીમું ગણગણી, જોને વૃંદા, આ પડદામાં કાણું છે. મને તો ખબર જ નહીં ને કે હવે બીજા પડદા. તેની આંખ ડબકવા લાગી. મને સમજાતું જ નહોતું કે આટલી રાય જેટલી વાતમાં આમ વળી રડવાનું શું? દુકાનદારને કહેવાનું ને કાણા વાળો પડતો બદલી લાવવાનો, ના શેનો બદલી આપે? આમ તો વાઘણ થઈને ફરતી હતી. ચકુ હજી પડદાના કાણા પર ગોળ ગોળ આંગળી ફેરવતી ફેરવતી રડતી હતી. જોકે હું આજે નક્કી જ કરીને આવેલી કે થોડા દિવસ ચેન્જ માટે ચકુને લઈને પિયર જતી રહીશ. કાલે જીજાજી સાથે વાત કરી જોયેલી, તેમણે તો તરત જ સંમતિ આપી દીધેલી. મને કહેતા હતા કે કંઈ કરતા કંઈ નથી થયું, ઊંચા સાદે બોલવાનું નથી થયું, ખબર નહીં કેમ, પણ ઉલટાનો જેટલો પ્રેમ છલકાવું છું ત્યાં તો એ આંખો છલકાવી નાખે છે. 17 વાર પૂછ્યું પણ બોલતી જ નથી ને, ઘર જ યાદ આવ્યું લાગે છે. બિચારી કહેતી નહીં હોય, જાઓ જઈ આવો બેઉ જણ્યો. ચકુ થેલો તૈયાર રાખજે, કાલે નીકળીએ છીએ આપણે. શું થયું છે તને? મને ખબર જ નથી પડતી ને, હું શું, કશું જ નથી સાંભળવાની તારું. નીકળીએ છીએ એટલે બસ નીકળીએ છીએ, આપણી નદી, આપણી વાતો, આપણી મસ્તી તાજી કરી આવીએ. તુંય તાજી થઈ જઈશ, જાણે આપણે પેલી રમતિયાળ છોકરીઓ હોઈએ એ જ રીતે. કોઈ ભાર નહીં, બે દાડા મારે ત્યાં રહેજે. મને લાગે ને કે મારી ઘેર કોઈ રહેવા આવ્યું છે, કેટલી મજા આવશે. મેં તો પપ્પાને પણ કેવડાવી દીધું છે કે તુફાન મેલ આવે છે. હજી તો છેલ્લું વાક્ય પૂરું કરીને કશું બોલું તે પહેલા તો ચકુ ફસડાઈ પડી. પગથી માથા લગી થરથર કાંપતી હતી. મને ભીંસીને એવી ભેટી પડી જાણે કોઈક તેને ખેંચી જવાનું હોય. મારા કાનમાં શબ્દો થથરતા હતા. ના, એ છોકરી નથી બનવું વૃંદા, આ ભવે નહીં ને આગલા 7 ભવે નહીં. વાઘણ નહીં, હું તો ગગી જ નીકળી સાવ. તને યાદ છે તે રાતે તને બહુ તાવ આવેલો? એ રાત્રે તું તાવમાં ધકતી હતી ને એ રાત્રે કોઈ મને છોકરીમાંથી સ્ત્રી બનાવી રહ્યું હતું. મેં બચવા બહુ હવા ત્યાં માર્યા, તારા સમ દીધા, યાદે અપાવ્યું કે તમે તો મને બેટા કહેતા હતા. પણ બધું ફોગ, તે રાત્રે હું ભીત બની ગઈ વૃંદા, પાંચમી ભીત. મમ્મીને કહ્યું તો તેણે કહ્યું પડદો પાડી રાખ આ વાત પર, ખબરદાર જો ક્યાંય મોં ખોલ્યું છે તો મૂંગી મર. ડોક્ટરે કહ્યું
વાત પર પડદો જ પાડી રાખ, આવી વાતોથી સગપણ તૂટી જાય, તારા એમને શંકા જાય તો લઈ આવજે મારી પાસે, હું સમજાવી દઈશ, આવા તો ઘણા કેસો હેન્ડલ કર્યા છે. ડોક્ટર લેડી હતી તોય, ને હવે તું જાણી ગઈ છે તો તુંય પડદો જ પાડી રાખજે વાત પર. તારી માં જીવતી હોત તો કદાચ તેણે તને આમ જ કહ્યું હોત, કશુંક મરી ગયું છે મારી ભીતર. હું ધબ કરતી પડી ગઈ, ચકુએ મને ભીસીને પકડી રાખેલી તોય. હા ચકુ, મારી વિસ્ફારિત આંખો સફેદ રંગના પડદાને તાકવા લાગી. મેં ઠંડી ઠંડી ભોંય પર મુઠ્ઠીથી વાંજીઓ પ્રહાર કર્યો, માથેથી પરસેવાના રેલા ઉતરવા લાગ્યા. મારે પૂછવું હતું ચકુને કે હે ચકુ, જ્યારે હું મારા પપ્પા સામે જઈશ અને મને બેટા કહેશે, ત્યારે કયા મટીરિયલનો પડદો કામ લાગશે મને, અને તું સાથે ઊભી હોઈશ અને તને પણ બેટા કહેશે ત્યારે. થેન્ક યુ ફોર ઓલ. બહુ બહુ ધન્યવાદ આદરણીય પન્ના ત્રિવેદીજી, આપને પર્દા કહાની કા વાચન કિયા ઓર ઇસ કહાની બાત કે કાર્યક્રમ કો મેં અબ આગે બઢાતા હું. મેં અબ આમંત્રિત કરતા હું આદરણીય નિતિન ત્રિવેદીજી કો કે વો અપની પ્રતિનિધિ કહાની કા વાચન કરે. આપ સુપરિચિત કથાકાર ઓર લેખક હૈ ગુજરાતી ભાષા કે, આપકી 5 પુસ્તકે અબ તક પ્રકાશિત હો ચુકી હૈ ઓર આપકા અભિનય કે ક્ષેત્ર મેં ખાસ તોર પર ગહરી રુચિ હૈ. આપને કહી रंगमंच के कई कार्यक्रमों में अपना मंच पर प्रस्तुतियां भी दी है और अभिनय के लिए भी आप चर्चित रहे हैं. साथ ही प्रकृति में आपकी विशेष रुचि है, तो मैं आज पूरे सम्मान से आदरणीय नितिन त्रिवेदी जी से आग्रह करूंगा कि वो अपनी प्रतिनिधि कहानी का वाचन करें. नितिन जी आपकी आवाज नहीं आ रही. नितिन जी म्यूट होगा शायद. हाँ, एयरफोन जरा देखिए, नहीं तो इसको इसको हटा दीजिए. आप तारीख बोलिए. अभी भी नहीं आ गई. एयरफोन हटा दीजिए सर. हाँ ये हटा दीजिए. नहीं अभी भी नहीं है. सोचता हूँ नितिन जी अभी कनेक्ट हो अपने जो टेक्निकल उनको दिक्कत है उसके, तो मैं अजय ओझा जी से आग्रह करूंगा कि वो पहले अपनी कथा का वाचन करें, वहां तक मुझे लगता है नितिन जी की आवाज और वो तकनीकी दुरुस्त हो जाएगी उनकी जितनी दिक्कत है. तो अजय ओझा जी तैयार हैं आप? जी, तो मैं अभी नितिन त्रिवेदी जी की कहानी अजय ओझा जी की बात सुनेंगे. तो मैं अजय ओझा जी जो कि खुद शिक्षक भी है और रचनाकार भी है, आप गुजराती और हिंदी दोनों में कहानियां लिखते हैं. आप गुजराती भाषा में 4 कहानी संग्रह और हिंदी में भी अन्य कहानी संग्रह प्रकाशित हैं और आपकी कहानियां गुजराती और हिंदी में निरंतर विभिन्न पत्र पत्रिकाओं में प्रकाशित होती रही है. तो मैं पूरे सम्मान के साथ आदरणीय अजय ओझा जी को अपनी गुजराती कहानी के वाचन के लिए आमंत्रित करता हूँ. अजय जी. जी नमस्कार. नमस्कार, मेरी आवाज ठीक से आ रही है? आ रही है. जी, तमे कही शिक्षण साथे जोड़ायेलो छु एटले मैं मारी आसपासना विद्यार्थीओना शब्द चित्रोनी एक श्रेणी लखी थी रोल नंबर्स नामनी, एमानी एक वार्ता वांचु छु आजे. शीर्षक छे रोल नंबर 9. રોલ નંબર 10 અજાણ્યા માણસને સ્વાભાવિક થાય કે હું રોલ નંબર 9 તો ભૂલી જ ગયો. માસ્તરને જેકડા બરાબર આવડતા નથી, પણ મને કે મારા વર્ગના બાળકોને એ આશ્ચર્ય થાય નહીં, કેમ કે 8 પછી કાયમ 10 નંબર જ બોલવાનું રહેતું. 9 નંબર તો વિક્રમનો હતો અને એનો નંબર બોલું કે ન બોલું એ ક્યાં સાંભળવાનો હતો. લાલજી સાહેબના ક્લાસમાં એ હતો ત્યારે બધા એને મૂંગલો કહીને બોલાવતા, પણ એ જન્મથી જ બહેરો મૂંગો ન હતો. કેટલેક અંશે અધકચરા અવાજો કાઢી થોડું ઘણું બોલી પણ શકતો,
હા એ વાત જુદી હતી કે તેનું બોલેલું કોઈ સમજી શકતું ન હતું, પણ બધા એને આ મુંગલો કહે એ મારાથી સહન થયું નહીં, ને લાલજી સાહેબને વિનંતી કરી મેં એને મારા ક્લાસમાં લઈ લીધો. નામ મને નોંધાવતી વખતે એમણે કહેલું, શું ફેર પડશે ભાઈ, મારી પાસે ભણે કે તારી પાસે, હે, એને તો બોલવું નથી ને સાંભળવું નથી, હાવ મુંગલો છે મુંગલો. વાંધો નહીં, તમે તમારે રજીસ્ટરમાં નોંધાયેલું એનું સાચું નામ એને કાને સંભળાવી શકું તોય ઘણું છે મારે માટે, મેં કહ્યું. ને લાલજી સાહેબ મોટેથી હસવા લાગ્યા, પછી કટાક્ષમાં બોલ્યા, બહુ સારું, લ્યો ભણાવી દો એને જલ્દી, ને બનાવી દો મોટો લાટ સાહેબ, અમે તો જાણે કઈ ભણાવતા જ ન હોય એવી વાત કરો છો તમે. તમે ખાલી એ મુંગલાની ભાષા સમજી શકો ને તોય તમારો ગુલામ થઈ જશે, જાઓ. મારા ક્લાસમાં આવ્યા પછી જેમ જેમ મેં એનામાં રસ લીધો તેમ તેમ એ વધુ ને વધુ ખીલવા માંડ્યો. એના પર હતી એના કરતા અનેક ગણી લાગણી એને મારા પર થવા લાગી. કમ્પાઉન્ડમાં મારું લ્યુના પ્રવેશે કે તરત જ એ દોડતો સામે આવે અને આડો જ ઊભો રહી જાય, એટલે મારે એને સ્કૂટર સોંપી દેવાનું. એ લીમડાને છાંયે મૂકી આવે, મારું લંચ બોક્સ અને વોટર બેગ લેતો આવે, ક્લાસમાં મારા ટેબલ પર બરાબર ગોઠવે, રિસેસમાં હું જમું તો મારે એનું કંઈ કામ તો નથી પડ્યું ને એવી બે ચાર વખત ખાતરી કરી જાય, રજાના સમયે વળી પાછું લંચ બોક્સ અને વોટર બેગ સ્કૂટર પર ગોઠવે, કમ્પાઉન્ડ બહાર સુધી સ્કૂટર કાઢી આપે. આ બધા કામ એને ન કરવા દઉં કે બીજું કોઈ કરે તો ગુસ્સામાં ચિત્ર વિચિત્ર અવાજો કાઢીને આખી નિશાળ માથે લઈ લે. આમે એને ભણવામાં તો રસ જ ન હતો, એટલે બહારના આવા કામ કરવામાં એનું કૌશલ્ય દેખાડવાનો એને ભારે ધખારો રહેતો. એક દિવસ રજામાં સ્કૂટર બહાર કાઢ્યું ને જોયું તો પંક્ચર, ઈશારા અને અવાજોના મિશ્રણથી એણે મને પંક્ચર બતાવ્યું. એ દિવસે મારે અગત્યના કામે પહોંચવાનું હોવાથી અકળાયો, સામેના ગેરેજ સુધી વિક્રમ મને દોરી ગયો. પંક્ચર થયું ત્યાં સુધી હું ચિંતાગ્રસ્ત બેઠો રહ્યો, સમય બગડવાને લીધે મારું મન બહુ ઉદાસ. મારી સાથે વિક્રમ પણ બેઠો રહ્યો, એ જાણે સતત મારી ચિંતાને ઉકેલી રહ્યો હતો, અને મને સખત અકળાયેલો જોઈ એનું મન પણ વ્યાકુળ થતું મેં જોયું. બીજા દિવસથી વિક્રમમાં એક ફેરફાર જોવા મળ્યો. રજા પડવાના એક કલાક પહેલા જ એ સ્કૂટર પાસે જઈ આવ્યો. મેં પૂછ્યું, કેમ, શું હતું? એણે ઈશારા મિશ્રિત અવાજે સમજાવ્યું, જોતો તો કે આજે પંક્ચર તો નથી ને, કાલે તમે કેવા હેરાન થયા હતા. ત્યારથી એ હંમેશા એક કલાક અગાઉ જ પંક્ચરનું ચેકિંગ કરી લે. જેમ જેમ એના સંકેતોની ભાષા હવે હું પામવા લાગ્યો હતો તેમ તેમ મને એનામાં વધુ ને વધુ રસ પડવા લાગ્યો. એના ખાસ પ્રકારના ઈશારા અને ખાસ પ્રકારના અસ્પષ્ટ ઉચ્ચારોનું અર્થઘટન કરવા ખાસું એવું મગજ કસવાની જરૂર પડે, પણ એમાં સફળ થાવ ત્યારે અનેરો આનંદ અનુભવાય. એવામાં એકવાર કોઈ કારણસર મારે પાંચેક દિવસની રજા ઉપર જવાનું થયું. પછીના અઠવાડિયે હું જયારે હાજર થયો ત્યારે મારું સ્વાગત કરવા દરવાજે વિક્રમ હાજર નહોતો. તપાસ કરતા લાલજી સાહેબે કહ્યું, કોણ મુંગલો ને, એ તો ભાઈ તમારા વિના અમે ન હાચવી શક્યો હોય એને, તમે ગયા પછી પહેલે જ દિવસે તમને જોયા નહીં એટલે ક્લાસમાં બેઠો જ નહીં, એટલે મેં મારા ક્લાસમાં બેસાડ્યો, પણ રજા પડે એ પહેલા તો ક્યાં નાસી ગયો કોઈને ખબર જ પડી નહીં. હા, જતા જતા એક તોફાન કરતો ગયો, અમે ભલે એને વાંચતા લખતા ન શીખ્યું પણ તમે એને તોફાન કરવાનું શીખ્યું. કેમ, શું તોફાન કર્યું એણે? મને આશ્ચર્ય થયું. મારી બાઇકમાં પંચર પાડતો ગયો, લાલજી સાહેબ રોપથી બોલ્યા, ને બસ એ દિવસે મેં એને બરાબર ફટકાર્યો, પછી આટલા દિવસ ભણવા આવ્યો જ નહીં. મને ઝટકો લાગ્યો, વિક્રમ આવું કરે ખરો? વિદ્યાર્થીઓ જે કંઈ કરે એમાં એના શિક્ષકની ઇમેજ પણ જોડાઈ જાય છે, એ વાત લાલજીભાઈની વાતમાંથી હું સમજ્યો. ક્લાસમાં જઈ મેં બીજા છોકરાઓને કહ્યું, જાઓ વિક્રમને બોલાવતા હો. છોકરાઓ કહે, તમે આવ્યા છો એ ખબર પડતા જ અમે એને બોલાવવા ગયા, એણે અમને કહી રાખેલું કે સાહેબ આવે તો મને બોલાવવા આવજો, જુઓ આ આવ્યો. મને જોઈને એના ઉતરેલા ચહેરા પર જરા રોનક આવી. મારી ખુરશીને ઘસાઈને નીચું મોં કરીને ઉભો રહ્યો, પછી હાથ ઉલાળીને કેટલાય અસ્પષ્ટ ઉચ્ચારો વડે મારા કાન અને મગજ ભરી દીધા.
એની પ્રતિક્રિયાઓનું અર્થઘટન કરવામાં મારે બહુ વાર લાગી. એના અવાજમાં ઠપકો હતો. હું આટલા દિવસ એને ન મળ્યાનું દુઃખ હતું. એને બીજા સાહેબોએ અડધું કર્યો હશે એનો રોષ પણ ટપક્યો. છતાં એણે લાલજી સાહેબની બાઇકમાં પંચર પાડ્યું એ વાતનો તાળો મને મળ્યો નહીં. પણ તરત જ એને પૂછવાનું મને યોગ્ય ન લાગ્યું. પણ એ દિવસે રિસેસના સમયમાં જ્યારે બધા વિદ્યાર્થીઓ બહાર ગયા હતા ત્યારે વિક્રમ છાનોમાનો લાલજી સાહેબની બાઇક પાસે ગયો અને એના ટાયરમાંથી હવા કાઢતા મેં એને જોયો. મને વધુ આંચકો લાગ્યો. લાલજી સાહેબની ફરિયાદ ખોટી ન હતી. આ છોકરો કેમ આવું તોફાન શીખ્યો ને એ પણ આમ અચાનક. હું તરત લાલજી સાહેબ પાસે દોડ્યો અને કહ્યું, તમારી વાત સાચી નીકળી અને એટલું જ નહીં, આજે પણ વિક્રમે ફરી એવું જ કારસ્તાન કર્યું છે. લાલજી સાહેબ ઉકળ્યા. જોયું ને, મેં કહ્યું હતું ને તમે એને શું શીખવી શકવાના હતા. આ શીખ્યું. બોલાવો એ મુંગલાને, એના બાપને બોલાવો. આજે એની પાસે જ બધું કબૂલ કરાવીએ. મુંગલો કરા ફાઇટ નો થઈ ગયો. આજે હું એને માર્યા વગર નહીં મૂકું. ક્યાં છે, બોલાવો છો કે હું જ જાઉં? મેં શાંત પાડવા કોશિશ કરી. એને ઠપકો આપીશું, તમે ચિંતા ન કરો. પંચર પાડ્યું હશે તો સરખું પણ હું જ કરાવી આપીશ. પણ મને એ કહો, એ દિવસે બીજું કઈ બન્યું હતું? તમે કેવા હું માંગો છો? આચાર્ય સાહેબ પણ ત્યારે હતા. અમે અને એને તમારી જેમ થાબડ ભણા તો ન જ કરીએ હો? એ દિવસે જે થયું હોય એને જ પૂછો ને, મારે નથી કે ઉજાવ. એને કયો તમને કહી દે જે થયું હોય. ઉકળેલા અવાજે લાલજીભાઈ જરા અટક્યા ને પછી હોઠ કરડાવી બોલ્યા, નાના નથી કેવું, જાઓ. બહુ મુંગલાની ભાષા સમજવાના હગલા થયા છો ને, તે જાઓ ને, એને જ કયો તમને સમજાવે. વળી અટકીને કહે, મુંગલો તમને શું લખીને સમજાવશે? લખતા તો તમે એને શીખવી શક્યા નથી અને કેસે કેસે ત્યાં તો તમે રિટાયર થઈ ગયા હશો. હશે છે. 20 મિનિટમાં, હા 20 મિનિટમાં બધું સત્ય બહાર ન લાવું તો કહેજો મને. કહેતો હું બહાર નીકળી ગયો. મેં લાલજીભાઈની ચેલેન્જ ઉપાડી લીધી. ગેરેજ વાળાને બોલાવી બાઇકમાં હવા ભરવા મોકલ્યું અને ધુઆં ફુઆ થતો હું ક્લાસમાં આવ્યો. બધા છોકરાઓને બહાર રમવા મોકલી વિક્રમને પાસે બોલાવ્યો. જેવી મેં વાત માંડી કે તરત જ એ ભાંગી પડ્યો. મને ખ્યાલ આવ્યો કે હવે એ મારી ભાષા પણ સમજવા માંડ્યો છે. મેં મહા મહેનતે એને સમજાય એવા સંકેતો અને અવાજોની મદદથી બધું પૂછ્યું ને એણે પણ એક પછી એક વાત મને ઈશારા અને અવાજોથી સમજાવવા માંડી. એક એક વાત ખુલતી ગઈ તેમ તેમ મને સત્ય સમજાતું ગયું. કહેતા કહેતા એ રડતો રહ્યો. એને ધરપત આપી શાંત પાડ્યો ને બધા સાથે બહાર રમવા મોકલ્યો. હું મગજ શાંત પાડવા ઓફિસમાં જઈ બેઠો ત્યાં લાલજી સાહેબ પણ આવ્યા. કઈ કહ્યું કે નહીં મુંગલાએ? કઈક બોલો તો ખરા, કેમ ચૂપ છો? તમે એને બોલતા ન કરી શક્યા પણ એણે તમને મુંગલા કરી દીધા કે શું? હે, મને બધો ખ્યાલ આવ્યો છે. એ દિવસે શું બન્યું હતું મને બધું વિક્રમે કહ્યું. હું શાંત અવાજે બોલ્યો. સામે બેઠેલા આચાર્ય સાહેબની આંખમાં પણ ચમક આવી. એમ તો કહી દો, એક મુંગલો કેટલું કહી શકે એની અમને સમજ પડે. એણે તો રજે રજ મને સમજાવવાની પૂરી કોશિશ કરી સાહેબ, પણ હું જેટલું અને જેવું સમજ્યો એ મારા શબ્દોમાં જ કહી શકીશ. એના જેટલી ડિટેલ ન કહી શકું, કદાચ એટલા માટે કે હું મુંગલો નથી ને. પહેલી વાર મારાથી પણ મુંગલો બોલાઈ ગયો. ભલે ભલે, તમે તમારે બોલી નાખો, લાલજી સાહેબ બોલ્યા. એ દિવસની મને જે વાત વિક્રમ દ્વારા સમજાઈ હતી તે મેં મારા શબ્દોમાં રજૂ કરી. જુઓ, એ દિવસે રિસેસમાં કોઈ નહોતું ત્યારે તમે અને આચાર્ય સાહેબ બગીચામાં બેઠા હતા અને વિક્રમને તમે ફૂલ છોડને પાણી પાવાના કામમાં લગાડ્યો. હા બરાબર, આચાર્ય સાહેબ બોલ્યા. એ વખતે તમે બંને જે વાત કરતા હતા એ તમને તો યાદ જ હશે, મેં પૂછ્યું અને કશાય પ્રત્યુત્તરની રાહ જોયા વગર આગળ કહ્યું. તમે લોકો એમ સમજતા હતા કે બહેરો મૂંગો બાળક તમારી વાત શું સાંભળવાનો અને સાંભળે તો કોને અને શું કહેવાનો બિચારો. આચાર્ય સાહેબ અને લાલજી સાહેબ તો સડક થઈ ગયા. બંનેની આંખો પહોળી રહી ગઈ. મેં એની નોંધ લઈ આગળ કહ્યું, એ દિવસે મારા સ્કૂટરમાં પંચર પાડવા તમે જ તમારા ક્લાસના કોઈ છોકરાને કહ્યું હતું ને? વિક્રમે એ વાત બરાબર સાંભળી લીધેલી અને એનું પરિણામ તમે આજે જોઈ રહ્યા છો. પેલા લોકો બંને એકબીજાની સામે ઢગાયેલા જોઈ રહ્યા. પછી એકાએક બે જણા ખડખડાટ હસવા લાગ્યા.
आचार्य साहेब के मास्टर तमे जीत्या कही एमने लालजी साहेब ने ताली आपी। हवे डगावानो वारो मारो हतो। मारो चेहरो जोई लालजी भाई फोड़ पाड्यो, जुओ मास्टर ए दिवसे अमे एनी अने ए बाहने तमारी परीक्षा लेवा माटे जे बधु बोल्या हता पण एनुं परिणाम आवुं आवशे एनी खबर नहोती, पण तमे एना हाचा गुरु निकळ्या भाई। हुं अचंबामां पड़ी गयो, ऊभो थयो ने जता जता एक प्रश्न पूछवानुं मन रोकी न शक्यो, तो पूछी लीधुं। मारी परीक्षा लेवा पंचरनी ने ए बधी वात ऊभी करी ए तो ठीक समझ्या आवे, પણ પછી પેલા નવા હાજર થયેલા વિદ્યાસહાયક બેનની વાતો પણ મારા મુંગલા સામે કરવાની શું જરૂર હતી? પૂછીને જવાબની રાહ જોયા વગર એ બંને મુંગલાઓને ઓફિસમાં જ ડગાયેલા મૂકીને હું વિના વિલંબે બહાર નીકળી ગયો। થેન્ક યુ, ધન્યવાદ। बहुत बहुत धन्यवाद आदरणीय अजय ओझा जी, आपने बहुत सरस वार्ता का पाठ किया। और मैं अभी नितिन जी, आवाज मिल रही मेरी आपको? नितिन जी अभी भी उनको थोड़ा तकनीकी दिक्कत है, तो मैं अभी इस कार्यक्रम को आगे बढ़ाता हूँ और आदरणीय समीरा देखे या पत्रावाला जी से आग्रह करूंगा कि वो अपनी गुजराती वार्ता का वाचन करें। आप कथा लेखन के साथ साथ आप नियमित रूप से धारावाहिक लेखन का भी कार्य कर रही हैं और आप ने एक शॉर्ट फिल्म का भी निर्माण किया है। आपकी रचनाएं एनबीटी से प्रकाशित एक साझा संग्रह में भी आपकी कथा प्रकाशित हुई है। साथ ही गुजराती भाषा की जो विभिन्न पत्र पत्रिकाएं हैं जिसमें नवनीत समर्पण आदि पत्रिकाओं में आपकी रचनाएं प्रकाशित होती रही है, तो मैं पूरे सम्मान के साथ आदरणीय समीरा जी से आग्रह करूंगा कि वो अपनी प्रतिनिधि कहानी का वाचन करें। समीरा जी अनम्यूट कर लीजिए। थैंक यू सो मच ओम जी, यहाँ पे निमंत्रित करने के लिए मैं शुक्रिया कहती हूँ आपको। और कहानी जी, मेरी कहानी का नाम है वार, वार्ता नु नाम छे वार। खेतर मा उतारो करियो होय એવા ઝૂંપડાઓમાં પ્રવેશીએ એ પહેલા જ ગુંગળામણ થાય એવી વાસમાંથી પસાર થવું પડે। આ એરિયાનો પહેરો આ વાસ જ દેતી હશે, એટલે જ એને વાસ કહેતા હશે કદાચ। મારી વર્ષો જૂની મુરાદ આજે ફળીભૂત થવા જઈ રહી છે। આ પહેલા જ્યારે પણ પ્રભુને કહેલું કે મને એની સાથે લઈ જાય, મારી વર્ષો જૂની મુરાદ આજે ફળીભૂત થવા જઈ રહી છે। આ પહેલા જ્યારે પણ પ્રભુને કહેલું કે મને એની સાથે લઈ જાય, તો એના પહેલા તો માં જ ટોકી દેતી, ના રે આપણાથી ત્યાં ન જવાય। એકાદ વાર પ્રભુને એકલા માએ પૂછેલું તો પ્રભુએ કહેલું, તું મોટો થઈ જઈશ પછી લઈ જઈશ એક દિવસ, અત્યારે તો ત્યાં જાણનું જોખમ બહુ। મેં પૂછેલું એ જોખમ છે તો તમે શિદ્ધ ને જાઓ છો પ્રભુ? પ્રભુએ વટથી કહેલું, એમ બીવાય થોડું, જોખમ ક્યાં નથી, વધે તો છે। અહીં આવતા જ લોકો મારી સામે એ રીતે જોવા લાગ્યા કે જાણે મને વર્ષોથી ઓળખે છે। બે જણ આવીને પૂછી પણ ગયા, તું ખુમાણનો દીકરો ને? મારા જવાબની તો રાહ પણ નહોતી જોઈ એ લોકોએ। મોઢું તો અસલ બાપ જેવું જ લાગે, ખુમાણ જેવો માણા ન થયો, એના જેવો ભડવીર ન મળે હો, પાંચને પોગીને પાછો આવે। હા, ભડવીર તો હતો જ મારો બાપ, પાંચ ને શું પચાસ નહીં પહોંચીને વળે એવો મારો પ્રભુ। ને પોલીસ થી ડરે શું કામ, પેલા પોલીસમાં જ તો હતો। એ તો માં કહેતી એમ સ્વભાવની તીખા છે, એને નોકરીમાં ટકવા ના દીધો। હવાલદારની નોકરીમાં મોટા દુશ્મન સાથે બાથ ભીડીને સરકારી નોકરીથી કાયમના હાથ ધોઈ બેસેલા, એટલે જ તો જન્મ્યો ત્યારથી જ એને આવા જોખમના કામ લેતા જોયો છે। સવારે ઉઠું ત્યારે માં કહેતી, તારા પપ્પા કામે ગયા છે। ધીરે ધીરે સમજાયું કે એ તો ગામે ગયા હોય, અડધી રાતે સાયકલ પર બેસીને બાજુના ગામે ભટકીનો દારૂ લેવા જાય। ઘરમાં રાત બરાત દારૂના કેરબા આવે અને માં પછી એને એવી રીતે સંતાડે કે જાણે કેરબા પાતાળમાં ગરક થઈ જાય। પ્રભુને ખુશબુનો બહુ શોખ, ખાસ કરીને અત્તર અને અગરબત્તીનો। કાયમ અત્તર લગાડીને ઘરેથી નીકળે, પણ જયારે ગામેથી આવે ત્યારે એક ખાટી વાસ લઈને આવે। રાત પડીએ આંખે મેષ આંજી બદન પર ખુશબુ લગાવી જે જગ્યાએ પહોંચતો
એ આ અત્યારે હું છું એ આડોળિયા વાસ. અહીંથી આવે તો અદ્દલ આવી જ વાસ લઈને આવતો. આ જગ્યાએ પ્રભુ જીવતો થઈને હજાર ટુકડાઓમાં વહેંચાયેલો લાગે છે. વર્ષ પહેલા હૃદય રોગના હુમલાએ જેને કબજે કરેલો એ જાણે અહીંથી ક્યાંય ગયો જ નથી. આ આબોહવા બાપ ખોવાનો અજંપો પીટી જાય છે ને પગ એવી રીતે આગળ વધે છે કે જાણે કોઈ આંગળી પકડીને લઈ જઈ રહ્યું છે. પાછું કોક મળ્યું. ખુમાણનો દીકરો કહીને ઉભા ઉભા જ ખરખરો કરી ચાલતું થયું. વળી કોઈક મળ્યું ને બોલ્યું, અહીં ક્યાંથી? કેશીના ઘરે. એમને કેમ ખબર? પ્રભુને બધા જ ઓળખતા એટલે બધાને બધી જ ખબર હતી કદાચ. પ્રભુ ખુમાણ એટલે કે મારા પ્રભુનો અહીંના લોકો વચ્ચે આવો વટ પડતો હશે એની મને તો ખબર જ નહીં. માં ખબર નહીં કેમ મને આ જગ્યાએથી આટલી દૂર રાખતી આવી હશે. કોઈક ઘરેથી મારઝૂડના પ્રત્યાઘાતમાં ઉડતી ગાળે નજર ઘડીભર આ જગ્યા પર ચોંટાડી દીધી. દરેક ઘરના આત્મા જેવી વાત અહીં જગ્યાએ જગ્યાએ જીવંત થાય છે. લગભગ એક જેવી છતાંય ઝૂંપડે ઝૂંપડે ફૂટી નીકળતી નવી નવી વાત. રસ્તામાં વહી જતા ગંદા પાણીના રેલા, વચ્ચે વચ્ચે દેખાતા તૂટેલા ઢાંકણવાળી ખુલ્લી ગટરો, રસ્તામાં અથડાઈ જતી પ્લાસ્ટિકની બાટલીઓ અને કોથળીઓ. પ્રભુનો ધંધો અહીં આવવામાં? મને કોઈએ કહ્યું, આ ગલીમાં જમણેથી છેલ્લું ઘર કેશીનું. જોકે વાતને અંતે એને વેરેલું સ્મિત મને ડંખી ગયું. મારે નહોતું આવવું જોઈએ તું? કેશી ભાગીદાર હતી એટલું તો સમજાયેલું. આ તો કોઈ મારી વાત માં સાથે વાત કરતા હતા એવામાં સાંભળેલું કે કેશી પાસેથી હિસાબના પૈસા છૂટતા હોય તો માથે પડેલી કંગાળ્યા થશે. માએ તો કહી દીધેલું, ના રે, એ જગ્યાએ હવે અહીંથી કોઈનું રૂવાડું ના ફરકે. માએ જે વાત પર પૂર્ણ વિરામ મૂકેલું એ વાતને મારે આગળના ભણતરની લાલચે પણ આગળ વધારવી પડી. જોકે મનમાં ફક્ત વાત આટલી જ નહોતી, બાપીકો ધંધો શીખવાની તો વાત જ નહોતી, પણ અહીં આવી ઉકેલ મળે તો ખોટું શું હતું એમાં. પ્રભુને આ જગ્યા પર આ ધંધા પર શ્રદ્ધા હતી અને માં પણ એની સાથે એ શ્રદ્ધાને જીવેલી જ ને. હોળી દિવાળીની અઢળક કમાણીમાં ઘર ઘરેણા અને મિલકતમાં માં આ કમાણીને પોંખી લેતી. તો પછી પ્રભુના જતા અચાનકથી જીવનનો પ્રવાહ બદલી કેમ નાખ્યો માએ? હા, મનમાં વાત ફક્ત આટલી જ નહોતી. પ્રભુ ચિક્કાર દારૂ પીને લથડિયા ખાતો ઘરે આવતો. ક્યારેક વળી કોઈ મૂકી પણ જતું એવા વખતે માં અમને ભાઈ બહેનોને એક રૂમમાં પૂરી દેતી ને પછી બીજી સવારે માની આંખો સોજેલી જોઈ દિવસ આખો અમે સૌ એકબીજાથી નજર ચોરી ખાને ખૂણે રડ્યા કરતા. બહારના રૂમમાંથી રાતે કાને અથડાતા મારઝૂડના અવાજો મચવા બોલતા. પછી ચડતા દિવસ સાથે મારા ઘરની રિયાસતનો રાજા બદલાઈ જતો. પ્રભુ માનો કહ્યાગ્રો વર બની જાય અને માં રડતા એ ભૂલી જાય. સુખ દુઃખનો સંગાત તો દારૂ અને પાણી જેવો છે એમ કહી પ્રભુ વાતને વાળી લેતો. માને પણ આદત પડી ગઈ હતી પછી ધંધાની ખાનગી વાતો સંભાળવામાં ક્યારેક પ્રભુનો ટેકો પણ બની રહેતી. આ છતાંય એના વર્તન અને સંસ્કારોમાં એક છુપી ચીવટ રહેતી કે અમને આ બધાથી દૂર રાખવા જોઈએ. જમણી ગલીમાં કેશી કહેવાતી એ સ્ત્રીના ઘર સુધી પહોંચવામાં જ હતો ત્યાં એ ઘરનું બારણું ખુલ્યું ને ગાળોની બઘડાટી વચ્ચે એક માઇક આંગલો મેલો ઘેલો માણસ આવીને મારા પગ પાસે પછડાયો. અંદર રહેલી એક આકૃતિ કોઈ અજાણી ભાષામાં જાણે આ માણસને શ્રાપ આપી રહી હતી. માણસમાં ઉઠવાના સહુર નહીં ને મારી મદદ પણ કશું ના કરી શકે. વાંસ અને પરસેવાથી લપેટાયેલો રસ્તા પરની ધૂળનું લીપણ માથાના પરસેવે ચોંટ્યું હતું. આમ તો પ્રભુ રોજ પીતો પણ ધંધાને લીધે સાવ ભાન ન ભૂલતો. તો એના અવગતિએ જવા પહેલા આવું વારંવાર બનવા લાગ્યું. એ બેફામ બની જતો, રસ્તામાંનું કોઈ ઘરે મૂકી જતું ને માં ઠંડા પાણીની ડોલ માથે રેડે એટલે બધો દારૂ ઉતરી જતો. આને કોઈ ઘરે મૂકી આવશે અને એની પત્ની આવું કરશે કદાચ. એવું પણ હોય કે અંદરની એ ભયાનક ભયાવહ આકૃતિ
એવું પણ હોય કે અંદરની એ ભયાવહ આકૃતિ જ એની ઘરવાળી હોય. જે હોય છે, મારે તો આગળ વધી જવાનું હતું. માએ પણ આવી ચિંતાઓ વહેંચી નથી ક્યારે. માને ચહેરા પરના ભય પર હિંમત ઉડીને જીવતા આવડતું. ક્યારેક કહેતી, ધંધો ન ગમે તોય કરવો પડે, નહીં તો ભૂખ્યા મરીએ. આટલી છનાછની તો એ ધંધાને લીધે જ ને. તો વળી ક્યારેક કુટુંબની દીકરીઓને ઠાવકી સલાહ પણ આપતી. એ તો ભાયડા ભૂખ્યા ન રાખે એનું માન રાખવાનું હોય. દેવા વાળો તો ઉપર વાળો, એમાં હારું હું ને ભૂંડું હું. મા પબુની દાદાગીરીને બહાર લગી રહે હેઠી પડવાના. કોઈ પૂછે તો આ રીતે વાત છાવરી લેતી. પબુ સ્વભાવે ભરાડી, જોખમ લેતા વાર નહીં, ને એ હિસાબે દુશ્મનો એ ઘણા. દારૂ ન પીતો હોય તો એ બોલીમાં બેફામ બની જવામાં વાર નહીં. આવી બધી દાદાગીરીનો હું છુપો સાક્ષી તો એ મા અમારી સામે અબોલ બની જાય. મા આવી જ હતી. પબુ સમજાતો, પણ મા તો કાયમ અકળ જ લાગતી. મને જે રીતે ભણતર પાછળ મહેનત કરવા કહેતી અને પબુ જે રીતે મારા ભણતર પાછળ પૈસા વહાવતો, એ જોઈ લાગતું કે આ બધું તો દુનિયા ખાતર. માની મુસ્કાનની નીચે કેટલીય વખત એનું હૈયું ફફડ્યું હશે એ તો એનું મન જ જાણે. આગળ જવું કે ન જવું, પબુએ હું મોટો થાવ ત્યારે અહીં આવવાનો વાયદો કરેલો. હવે ઘરમાં સૌથી મોટો તો હું જ રહ્યો. ઘરની જવાબદારી પબુ પછી તો મારી જ કહેવાય ને. કદાચ એટલે જ જાણે પબુ આંગળી ઝાલીને કેશના બારણા સુધી ખેંચતો હોય એવું લાગ્યા કરે છે. ટકોરા મારવાની જરૂર જ ના પડી, દરવાજો ખુલ્લો જ હતો. અહીં દરેક ઘરમાં દરવાજા ખુલ્લા જ હોય છે, અથવા એમ કહું કે દરવાજા ફક્ત હલકી આડસ જેવા જ છે, કોઈ ખોટું નથી. એ અજાણી આકૃતિ જ મારું અહીંનું જાણીતું ઠેકાણું બની ગયું. અચાનક થી એને ઠીક ઠાક ગવર્ણો વાન, નીચું કદ અને ઉંમરનું આધેડપણું ફૂટી નીકળ્યું. આજ હશે કેશી, આવો ભાઈ આવો, મને હતું કે તું એક દિવસ આવીશ. તમને કેમ ખબર, એવું પૂછવું વ્યર્થ લાગ્યું. પ્રભુ કહેતો કે એક દિવસ મારા દીકરાને આ જગ્યા બતાવીશ. તું આ રીતે આવીશ એમ તો નતું જાણ્યું, પણ જેવી પ્રભુની મરજી. તમે એને મારી વાત કાપી. મેં નોંધ્યું એક બાળકી આવી ટગર ટગર મને જોવા લાગી. ભબુ ભાઈ છે, જા એના હાથ પર પાણી લઈ આવો. મારી નજર આખા ઘરમાં ફરતી હતી. પ્રભુ આ જગ્યાએ આ ઘરમાં ધંધો કરવા આવતો. આ ઘરની પણ એક અલગ વાસ હતી. પ્રભુ જ્યારે ખુશબુ લગાવી આવતો હશે તો આ વાસ એ ખુશબુને ખાઈ જતી હશે. ખીટી પર પ્રભુ પહેરતો એવી જ પાટલું હતી, મેલ ચડેલી પાટલું. પ્રભુની જ હતી મને ખબર, આટલી લાંબી પેન્ટ એના સિવાય કોઈ પહેરે જ નહીં. અને આ કોફી રંગ તો એનો પ્રિય. આ પેન્ટ મારા ઘરે મારી પાસે હોવી જોઈતી હતી ને, ખબર નહીં અહીં કેટલા વખતથી છે. કોઈ બીજું પહેરતું હશે, હશે કદાચ. ઢબુ પાણી લઈ આવી, મને જોતી રહી. જો ઢબુ, ભાઈ બહુ હોશિયાર છે ભણવામાં. આ કેશી નામની સ્ત્રીને આદત હશે શું વારંવાર આ ભાઈ શબ્દ બોલવાની. મારે મારી વાત મૂકવી હતી પણ શબ્દો નહોતા જડતા. મારા મોઢે કદાચ સૂગ જોઈને જ કટાણે અગરબત્તી કરતા કેશીએ વાત શરૂ કરી. તારી માં તો ઠીક છે ને, ઘર ને બધું કેમ ચાલે હવે? મારે આ સવાલનો જવાબ આપવાનો હતો કે આ સવાલ પૂછવા જ હું અહીં આવેલો એની ગડમથલે મને ચૂપ રાખ્યો. સારું થયું એણે જ વાત સંભાળી. તું મારી આવાજ આ રહી હે ના?
हेलो हेलो हाँ सुनाई दे रहा है, आवाज आ रही है जी, सॉरी। तू मूंझा तो नहीं हो? मने खबर छे हजी भणવાનું ચાલુ છે તારું। મારું ઘર પણ આવી જ અગરબત્તીની ખુશ્બુથી મહેકતો રહે છે। પેટમાં સવાલો ઊગીને ફાળ ઊભી કરતા હતા, પણ આ ખુશ્બુ જાણે મારા શબ્દોને મોઢામાં જ દાબી દેતી હતી। ઘણું પૂછવું હતું, કહેવું હતું, પણ આ ગૂંગણામણ આખરે મોઢામાંથી નીકળ્યું તો એ શું? ચાલો હું હવે જાઉં છું। આ તો બસ અહીંથી નીકળ્યો તો બેસ તો ખરા, હું ચા બનાવી લાવું। કેશી નામની સ્ત્રીએ પરાણે બેસાડ્યો અને મને એકલો મૂકી રસોડામાં જતી રહી। દારૂની કમાણીએ અમારું આલિશાન ઘર બનાવેલું પભુએ એ બધું છોડીને રાતભર અહીં પડ્યો રહેતો હશે શું? અને આ સ્ત્રી ભાગીદાર? એક વખત નવો આવેલો પીએસઆઈ પભુની પાછળ પડેલો। પોલીસ છેક ઘરમાં રેડ પાડવા આવેલી। દિવાળીનો વખત ને ઘરમાં 3 કેરબા ભરીને માલ પડેલો। માએ ઠંડા કલેજે વટથી દરવાજો ખોલેલો। પોલીસે પૂછેલું, પ્રભુ ખુમાણનું ઘર? હા, આવો ને સાહેબ। ખુમાણ ક્યાં છે? ઈ તો અહીંયા નથી, 3 દિવસથી બેન બીમાર છે તે ખબર કાઢવા ગયા છે, તમારા ઘરની તપાસ કરવાની છે। વીખી નાખો ને સાહેબ આખું ઘર, બાકી અમે તો માં અને છોકરા એકલા છીએ, હાલશે ને તમને? માએ સાહેબની આંખમાં આંખ નાખી વાત કરેલી અને તપાસવાળા પાછા વળી ગયેલા। પ્રભુનો માણસ પછી ઘરે ચા પીવા આવેલો તો માના જીગરના વખાણ કરતા થાક્યો। પ્રભુ મૂછ મરડી બોલેલો, એકે ખુમાણનું બૈરું કઈ કાચું પોચું તો થોડું હોય? પ્રભુની ગેરહાજરીમાં માં કાયમ કહેતી, બાપ જેવો નહીં થતો, મગજ થોડું કાબુમાં રાખી લેજે, આ નહીં કરતો, આમ નહીં કરતો, માને મારા અહીં આવવાની ખબર પડશે તો શું કરશે? 3 વર્ષ થવા આવ્યા, હવે તો ઘર સિવાય કશું બચ્યું જ નથી। સારી નોકરી મેળવવા એ કોલેજ તો પાસ કરવી પડે ને? કેશીએ આવતા જ કહ્યું, તારે વાસ જોવો છે ને, આ બાઈને લોકોના ચહેરા વાંચતા આવડે છે કે શું? કેશીએ ઘરનો પાછળનો દરવાજો ખોલ્યો, અગરબત્તીની સુગંધને ચીરતી એક ખાટી વાસ વછૂટી તો અહીં થતી એ મદિરાની મિજબાનીઓને કમાણીઓ મારી કલ્પનાના દ્રશ્યો ઉઘડવા લાગ્યા। સામે દેખાતા આ ટેબલ પર દોસ્ત બિરાદરો દેશી દારૂના ગ્લાસ સામસામા અથડાવીને ચીયર્સ કરતા હશે। મોટી મેજના ટેબલ પર જમા થયેલા ધૂળિયા મેન્યુમાંથી કેટલી આઈટમ મંગાવીને સાથે ખૂબ ઢીંચતા હશે। રાત પડી પોલીસ આવીને રંજાડતી હશે, હફતા ઉઘરાવતી હશે, અણધારી રેડ પાડતી હશે, જેનાથી અહીં વસતો દરેક આડોડિયો રીઢો થઈ ગયો છે। અને હોળી દિવાળી વાર તહેવારોમાં તો અહીં ઘરાકીનો પાર નહીં હોય। તહેવારોમાં તો પ્રભુ અઠવાડિયે ઘરે આવતો, પછી માં અને પ્રભુ પૈસા ગણીને થાકી જતા। આ રાજ્યમાં રોજ નિયમો બનતા અને તૂટતા, ક્યારેક ઢીંચીને ભાન ભૂલેલા ઘરાકો આપસી લડાઈઓમાં એકબીજાને રંજાડતા, ત્યારે પોલીસ એનું કામ કરવા આગળ આવતી। તરે તરેના ઘરાકો સંભાળવા આ લોકો ટેવાયેલા હોય છે એવું પ્રભુના મોઢે સાંભળેલું। છોગામાં ધંધાને સાચવવા પ્રભુ જેવા ભળવીર અને નિયમના જાણકાર સાથે કોઈ કોઈ આડોડિયા ભાગીદારી કરી લે એટલે બે બાજુ ઘી કેળા। વાસમાં વધુ રહેવાય એમ નહોતું। કેશીએ મેજના ડ્રોવરમાંથી કાઢીને એક કવર આપ્યું, તું આવતો રેજ ભાઈ, આ તારું જ ઘર છે, તારો બાપ તો ભાગીદારી મેલીને જ ગયો છે। મારો હાથ એ લેવા ઉઠતો નહોતો, આખરે તો આ જ જોઈતું હતું। એક 12-13 વર્ષનો છોકરો દેખાયો। કેશી બોલી ઉઠી, આ મારો મોટો, નામમાં મને રસ નહોતો। સમીરાજી, આવાજ આપકા ડિસ્કનેક્ટ હો રહા હૈ। મુખ્ય આ વખતે ભાઈ શબ્દ અલગ રીતે સંભળાયો। સમીરાજી, અશુભને ટાળવા નજર આમ તેમ ફેરવી તો દીવાલ પર ઊંચે ટાંગેલી પ્રભુની તસવીર પર આંખની કીકીઓ ચોંપી ગઈ। એ તસવીર અજાણી વાસે મને ઘેરીને અહીં આ જગ્યાએ મારા પગ ખોડી દીધા હતા, ને મેં અભાગ્યે વિચારેલું
કે અહીંથી જતી વખતે પ્રભુનું પેન્ટ આ ભાગીદારી અને એનું બધું જ સાથે લેતો જઈશ. થેન્ક યુ. हाँ, बहुत बहुत धन्यवाद समीरा जी. अंतिम में आवाज थोड़ा आपका डिस्कनेक्ट हो गया था आखिर में, आखिरी पैराग्राफ में. बहुत बहुत धन्यवाद आदरणीय समीरा देखैया पत्रावाला जी ने अपनी कहानी का वाचन किया. थोड़ा नेटवर्क का दिक्कत रहा. बहुत बहुत धन्यवाद. और मैं अब आमंत्रित कर रहा हूँ आदरणीय नितिन त्रिवेदी जी को, जो जी. उनको भी काफी दिक्कत थी. ये किसी के हाथ में नहीं है नेटवर्क का और तमाम तरह की. आप सब लोगों की सरस वार्ताएं निश्चित रूप से और वाचन भी बहुत सरस है आप सबका. तो मैं आदरणीय नितिन त्रिवेदी से आग्रह करूंगा, जो कि गुजराती के सुपरिचित लेखक भी हैं और अभिनय के क्षेत्र में काफी से उनकी गहरी रुचि है. तो मैं आदरणीय नितिन त्रिवेदी से आग्रह करूंगा कि वो अपनी सरस वाचन करें. बहुत बहुत धन्यवाद. बहुत बहुत धन्यवाद साहित्य अकादमी नागर जी, विनोद भाई जोशी जी और सभी साहित्य रसिकों का बहुत बहुत शुक्रिया. मारो आवाज संभळाय छे? हेलो. हाँ हाँ बिल्कुल, आपकी आवाज आ रही है आपकी जी. मन नो राजा हूं तो तमने खबर छे ने કે પહેલેથી જ મારું ધૈર્ય કરવા વાળો. એકવાર મેં ધાર્યું એટલે બસ, આ તો ઠીક. હવે ઘણું બધું જાતું કરતા હોય, બાકી કોઈની ધ્યાન નહીં. હું આ નાનપણની જ વાત લ્યો ને, મારા બાપ હારે મારે પડી ગયું વાંકું, ને આપણે પહેરેલ લુગડે નીકળી ગયા ઘરમાંથી બહાર, ને પોયા ઠેઠ સુરત. ઘર આખા ને ભો ભારે થઈ ગયેલી. બાપો તો એ વાત હારો એવો બગડ્યો હતો, પણ આપણે બંદા પાસા ઘેર ન ગયા તે ન જ ગયા. ગાંઠ વાળી હતી કે ઘેર પાછા જવું એટલે પાછા થવું, ને ઓલી બાપે વટે ચડ્યો હતો મને નો જ બોલાવ્યો. પછી તો અઠવાડિયા દહ દી પછી મને થયું કે આમ જાજાદી નહીં નીકળે. ઘણું થયું, હવે ઘેર પાછા જવું જો હે એટલે ગયો. તો ન્યા બરાબર ની તડી બોલી મારે માથે, ના બાપે તો મને ફટકારતા ફટકારતા વેણ કીધા, કા કેમ પાછો ગુડાણો નો હંગીરો કોઈ એ, જા જા પાછો જા. પણ તમને તો ખબર છે ને મારો સ્વભાવ, હું નો ગયો તે નો જ ગયો. ગાંઠ વાળી હતી મનમાં કે પાછા નો જવું. પછી તો મારો બેટો મારો બાપ સમજી ગયો કે દીકરો બાકી બરાબર નો ભટકાણો છે. માવતર તો કમાવતર થાય, પણ એ બાપને આપણે પાઠે હરખાઈને ભણાવી દીધો. હું માર્યું ધારો કરવા વાળો. આ બાપનું તો પાછું એવું કે નિહાળમાં હું જેટલી જેટલી વાર નપાસ થાવ એટલી એટલી વાર મને ઢીબી નાખવાનો ને કાઢી મૂકવાનો હોલો સડે. એ મને કપાતર કે, ને હું એને ભલે મનમાં તો મનમાં પણ કહો બાપ કહો, મન તો મારું જ ને, હું મારા મનનો રાજા, મારે નાપાસ થવું તો થાવ, ન થવું ન થાવ. આ તો ઠીક. હવે એક તો એ બાપ રહ્યો એટલે રોજના પનારા જાતું કરવું પડે. બાકી તમને ખબર છે ને કે મારું ખાવું ખાતું ખેવું હે. બાપની વાત જવા દો, ઓલી સંભીની વાત કરું. સંભીની ઓલી હવે ગુગા સાહેબની જમણે પા ઝવેરશેરી નહીં, ઝવેરશેરી ના કે ઓલા નરોત્તમલાલ નહીં, એની જોડી તે ઈ મારા પરમમાં પડી ગયેલી. બોલો ઈ રસ્તે હામી મળે તો હું એની હામે દાંત કાઢું તો એ મોઢું બગાડે. પણ હું બરાબર સમજુઓ કે પ્રીત્યુની રીતુ તો આવી જ હોય, મૂળ તો અસ્ત્રીની જાત રહી ને, એટલે ઝટ કઈક કળાવવાનો હતો. એની નામાં હા હોય એ હું સમજુ. એ બહારથી મોટા બગાડે એટલે સમજવાનું કે મનમાં તો એ મલકાતી જ હોય. હું તો બગીચા મળવા બપોરે આવવાનું એને કીધા કરું, પણ એ ખીજાય. પણ એ બેસાડીને દેખાડે હટાવું કરવું પડે.
તે એક વાર મેં કીધું ભારે મીઠપથી કીધું કે લી ચંપુ હેલ ને આજ બપોરે બગીશે, બપોરે તો ત્યાં કોઈ હોય નહીં, મીઠી વાતો કરીશું, એવી મજાની ગોઠડી માંડીશું. તો માળી હાળી ખીજાઈ ગઈ. મને કે મને દોડ ઠોકી દીધી કાલે, તમને તો ખબર છે ને કે હું કઈ ગાંજો જાઉં એમ શું નહીં. હું તો હામે ગળા પડ્યો. મેં કીધું એલી એ તારા બાપ ભાઈ છે કે નહીં, સમજો શું તારા મનમાં. મેં મારું મન કળાવવા ન દીધું, હું મારા મનનો રાજા. મનમાં જ ગાંઠ વાળી કે તું જોઈ લેવે મારી વાહે પડ. અરે આમાં આદુ ખાઈને મારી વાહે પડ તો આ મરદ હવે તારો હાથ ન ઝાલે એ ન ઝાલે. મેં આ બધું કીધું મનમાં, પણ એ સમજી ગઈ છે કે ઘા ખાઈ ગઈ. તો ભલે એને એ કઈ કળાવવા ન દીધું, પણ આ બંદા એક વાર એની વાટ મેલી દીધી, એ મેલી દીધી. મનમાં તો હજી સમજતી છે કે મારો ખરદનો મરદનો ફાડીઓ નીકળ્યો હતો. મારું તો આવું જેને ન બતાવવું એને ન બતાવવું, ને બતાવવું તો એની વાહે પડી જાઓ. હું ને આપણો વટ તો પહેલેથી એવો કે ભલભલા મોઢા માંગડા નાખી જાય. ગામના સૌથી મોટા શેઠ લાલચંદભાઈ ના ધંધામાં મારા નોકરી, પણ આપણી નોકરી એટલે બાજ છે એની. ગમે ત્યાં ગમે ટાણે સા મંગાવું ત્યાં થી પીવું, ગમે ટાણે બીડી મંગાવું ત્યાં થી પીવું. લારી વાળાને ત્યાં આપણું ખાતું હાલે, આબરૂ વિના ખાતું થોડું હાલે. હા ને એ ખાતામાં આંકડા જુઓ તો આંખું પોળી થઈ જાય. ને ભલે રાજ નો હોય, પણ રાજ જેવો આપણો વટ પૂરેપૂરો. હું ને રાજ જેવો આપણો વહીવટ એ પૂરેપૂરો. જો એ વહીવટ ની તમને વાત કહું, લાલચંદ શેઠ મને ઉઘરાણીના કામે કેટલી વાર મોકલ્યા. ઉઘરાણીના કામે હું નીકળું ત્યાં સાયકલ માથે બેહું, વટથી બેહું. માણા ઘડી બે ઘડી જોઈ રહ્યા. અમે દેણદાર ને તે ઘડી થઈ જાય કે લ્યો આવી ગયા પઠાણ ઉઘરાણી કરવા. ઘણા તો અંદરથી ધરું છે ને, હું ગમે એમ કરીને ઉઘરાણી કર્યા છૂટકો કરું. 10,000 રૂપિયા લેવાના હોય ને મેળ ન પડે એમ હોય તો 10 રૂપિયા લઈને આવું. ખાલી હાથે કોઈ દી પાછો ન આવું. શેઠ તો પૈસા મને વડ્યો કે પાર્ટીની હારે એલફેલ ભસી ને અમારા સંબંધ ન બગાડવા. પણ હું કહું મનમાં કે આ પાલટી કે ફાલટી, જો એને ઉઘરાણી હાટે લપટ ધક્કે ન લઈએ ને તો એ જાય ફાટીને ધુમાડ્યા. ને ઈ શેઠે મનમાં બધું અંધું સમજ્યો કે આ જણ છે તો ઉઘરાણી થોડીક તો થોડીક થાય છે ને, ઉઘરાણી થાય તો છે ને, ફદિયા હાજા તો થાય છે ને. બસ તો પછી એક વાર તો એક પાર્ટી હારે ઉઘરાણી ટાણે બાધા બાધી થઈ ગયેલી. એમાં થયું તું હું કે હું ઉઘરાણીએ ગયો ત્યારે એ પાર્ટીની કોલેજ વાળી છોડી ન્યા હાજર. છોડી માળી હતી મજાની, અપસરા જોઈ લ્યો. ના તમને તો ખબર છે ને કે આપણને આંચે જેવું તેવું તો ગોઠા જ નહીં. મને તો ભાઈ એ છોડી મધભૂકે મધપૂડે માખી બેહે એમ મારી આંખે બે ગઈ. ઓ મને થયું કે અટાણે ટોકો અટાણે મોકો છે એને દેખાડી દેવાનો કે આ મરદ છે પાણીધાર. એવામાં ઓલી પાર્ટી પૈસા કાઢવા અંદર ઓડે ગઈ ને આણી કોર એની છોડીને મેં હળવેકથી કીધું, કા ઓળખ્યો મને, હું મનનો રાજા, રાજાને ગમી રાણી, તમે મને ગમ્યા એટલે તમે મારા રાણી. ને મારા વેણે તો એ છોડી કઈ હડક થઈ છે. ત્યાં તો એનો બાપ ઓલી પાર્ટી હાથમાં 500 રૂપિયા લઈને બહાર આવી, મને કે લો અટાણે આટલા લઈ જાઓ.
મેં કીધું કા હજાર ની હમે ખાલી પાંચે સીધી આંગળીએ ઘી નો નીહરે તહી હું કરાય મને ખબર છો એટલે સીધી રીતના હંધા કવળીએ કાઢો ને ઇતરા તમારી સોડીને ઉપાડી જાય ને પૈણી જાય પૈણી હું સમજ્યા ને ભાઈ એ પાર્ટી તો મારા વેણ થી કઈ કાળઝાળ થઈ છે ઓહો વાત પૂછવામાં મેં તો મારી ઝીબડીને ડાગ્યા કૂતર્યા ઘોડે સૂટી મેલી દીધી હો ને આય ઓલી સોડી મારી આ મરદાઈ ઉપર વારી ગઈ એની આંખીમાં હું હરખાઈ નો બેહી ગયો હઈશ તે મારા વેણે વેણે એની આંખી ફાટતી જાય એને જોઈને તો કોકને એમ લાગે કે દેવી બરાબર ના કોઈ પાસે પણ મૂળમાં ઈ થઈ ગયેલી મારી ઉપર ઓળઘોળ એ કઈ કોપણી મારી લાલગુમ નતી થઈ પણ મરદ હમે અસ્ત્રી જેમ શરમની મારી લાજની મારી જેમ લાલ સોળ થઈ જાય ને એવી થઈ ગયેલી ત્યાં તો ઓલી પાર્ટી ને કઈ કળવળી ને પછી તો તારી આ હિંમત કહીને એને મને મંડી ધોલ થપાટ કરવા ભલે થોડોક માર ખાધો પણ ઓલી અપશરના મનમાં એક વાર થઈ ગયો કે માળો સ્યાતો મરદ પછી તો મારા લાલચંદ શેઠે મને તારી આ હિંમત કહીને કાઢી મૂક્યો પણ મૂળ વાત એ કે ઓલી પાર્ટીને કેવું પડ્યું ને આ લાલચંદ શેઠ ને કેવું પડ્યું કે હું હિંમતવાન મરદ છું પણ જો હંધોઈ ખરખું હમું પાર પડ્યું હોત ને બાપુ તો ભારે જામો થઈ જતો પછી મેં મન મનાવ્યું હું રહ્યો મનનો રાજા ને મન મારી પરજા મને એવું કે મનનો રાજા તો મનની રાણી ને મનમાં જ પરણે ને તમને મનમાં દાંત આવતા હશે કા પણ આપણું આવું બધું આ તો ઠીક હવે મારા ભાઈ આપણામાં થોડીક ખુમારી રહી એટલે કોઈ કઈ કહી ન કે હું હવે આ ખુમારીની હું હું વાત કરું ઓલો તંચુક ટ્રોલી નહીં ગંગાકુંડને રસ્તે એનું ઘર આમ તો મારો ભાઈ બન હોઉં એના તંચુક ટ્રોલી કે પણ હું તો ખાલી ટોલે કહું એ ટોલીને ત્યાં મારે ઘણી વાર જવાનું થાય ગંગાકુંડ જવાનું થાય તઈ ત્યાં જાઉં ન જવાનું થાય તો ત્યાં છાઈને જાઉં પણ જાઉ તો ખરો એ ટોલીનું બૈરું આમ પાછું રૂપાળું એની હારે વાતું કરવી મને ગોઠે ટોલીની બૈરી મને કે તમને ઠીક લાગે ઈટાણે ન આવવું મારે કઈ ટેમ ન હોય તમારા ભાઈ ઘેર હોય તઈ જવું લે કરવાટ મેં કીધું ઓહો આ કઈ પારકું ઘર થોડું છે મારા દોસ્તારનું ઘર છે ને તમારે તમારે ઘેર કઈ આવવું નહીં તો થાય હું મારે જવા કરવું પડે ને તો માળે મને કે હું આવીશ ને તમારે ઘેર હું તો ભારે રાજી થયો મેં કીધું ઓહો ક્યારે પધારો છો તો કે માં બળે નદી મારે નહીં આવવું પડે રાખડી બાંધવા હજી હું કઈક કહું એ પેલા એ કે તમને જમવા બોલાવીશ ને ભાઈ બીજ નદી લ્યો બોલો મનમાં કીધું મૂળ વાત મૂક પડતી ને ક્યાંયની ક્યાંય વાત લઈ ગઈ તું તો ફટ ભૂંડી આ બધાનું બૈરાનું આવું થોડુંક રૂપાળું હોય આમાં તો કોણ જાણે હું ઘૂરી સડે કે વાત પૂછો માં ધણીને રાખે ધાકમાં ને બીજાને રાખે આંખમાં ઠીક છે મારા ભાઈ આયલા કરે બધું આ તો હું કે હું પાંચ પછીમાં પૂછાવ એટલે એમ થાય કે કંઈક કરી છૂટીએ પણ આ કળજુગમાં કોણ કોણ હા લ્યો આ કળજુગની વાત તો જુઓ હમણાં હમણાં તો આજકાલના ટેણિયા જેવા છોકરાઓ મારી મસ્કરી કરે આવડો મોટો ઢાંડો તોય રહી ગયો વાંઢો એલા ભાઈ હું કઈ વાંઢો નથી ને એકલો નથી ને એકલો હોય તોય હું સિંહ કઈ ટોળામાં ન હોય એ તો એકલો જ હોય જેમ સિંહ વનનો રાજા કહેવાય એમ હું મારા મનનો રાજા તો માળો હાળો કોક ટમકો મૂકે રાણી વગરનો રાજા વાંડો રહી ગયો રાજા લે બોલ જાણે હંધાય રાજા ને રાણીઓ હતી શ્યામ
રાણીઓ તો મારા ગણી થાય એમ છે, પણ મને ધણી કરવાના જીગર વાળી છે કોઈ મુઈ કે આ રાજાનો તાપ જીરવી કે તાપ? હે, જ્યાં લગી એવા જીગર વાળી ન મળે ત્યાં લગી હું કોઈનો હાથ નો ઝાલું. હું મારો જ ધાર્યો કરું, હું મારા વનનો રાજા. તમે તો હજી આટલી જ વાત તું સાંભળી, પણ આ તમે ક્યારના ઘડિયાળ જોયા કરો છો ને બગાહા ખાવશો? એટલે હું કહું, હજી તો ઓલી વાત મેં કરી નથી. ઓલા મનસુખભાઈ ની હંશી નહી, ઈ હંશી એકવાર લે. તમે તો બાકી ખરા હો, મીંડિયા ઝોકા ખાવા. ઈ હંશી ની વાત પછી કહીશ, બાકી તમે ઊંઘતા હો ને આવી મજાની વાતો હવામાં રહી જાય, ઈ વાતમાં માલ નહીં. હું મારા મનનો રાજા, મારી મરજી વગર કઈ ન થાય, ને થાય તો ઈ મરજી મારી ન હોય. હું તમને તો ખબર છે ને કે હું મારું ધાર્યું કરવા વાળો, હું મારા મનનો રાજા. बहुत बहुत सुंदर है नितिन त्रिवेदी जी, और जैसा जिस प्रवीणता के साथ आप मंच पर अभिनय करते होंगे उसी पूरी नाटकीयता के साथ पूरे संवादों की जो अदायगी, बहुत बेहतरीन वाचन किया आपने, और न केवल आपने बल्कि पन्ना त्रिवेदी जी और अजय जी और समीरा जी ने सबने बहुत खूबसूरत और सरस वार्ताओं का उतना ही सरस पाठ किया है. लेकिन अब इस साहित्य मंच कार्यक्रम के अंतर्गत जो गुजराती कथा वाचन का जो कार्यक्रम है उसमें मैं चाहता हूँ कि समीरा जी का अंतिम का जो हिस्सा था कथा का वो लोग सुन नहीं पाए, आपकी आवाज ठीक से नहीं आ रही थी, क्योंकि किसी भी कथा का अंतिम जो होता है वो बहुत महत्वपूर्ण होता है, वो कथा कहाँ पहुंचती है. तो मैं सोचता हूँ कि उस एक पैराग्राफ का वाचन के बाद इस कार्यक्रम का समापन किया जाए. समीरा जी आवाज आ रही है, अनम्यूट कीजिए, आप अनम्यूट कीजिए, अनम्यूट कीजिए. लास्ट पैरा, हाँ, अंतिम जो तीन चार मिनट का, तीन दो तीन या तीन मिनट का है, वहां आपकी आवाज नहीं आ रही. तो कहानी में अंतिम तो बहुत महत्वपूर्ण होता है, मैं चाहता हूँ कि वो आप पढ़े, उसके बाद इसका समापन करें. जी, लास्ट की दो पैरा पढ़ लेती हूँ. કેશી આવતા જ કહ્યું, તારે વાસ જોવો છે ને? આ બાઈને લોકોના ચહેરા વાંચતા આવડતું હોવું જોઈએ. કેશીએ ઘરનો પાછળનો દરવાજો ખોલ્યો. અગરબત્તીની સુગંધને ચીરતી એક ખાટી વાસ વછૂટી. તો અહીં થતી મદિરાની મિજબાનીઓ અને કમાણીઓ, મારી કલ્પના દ્રશ્યો ઘડવા લાગી. સામે દેખાતા આ ટેબલ પર દોસ્ત બિરાદરો દેશી દારૂના ગ્લાસમાં સામસામા ગ્લાસ અથડાવીને ચીયર્સ કરતા છે. મોટી મેજના ટેબલ પર જમા થયેલા ધૂળિયા મેન્યુમાંથી કેટલી આઈટમ મંગાવીને સાથે ખૂબ ઢીંચતા હશે. રાત એ પોલીસ આવીને રંધાડતી હશે, હકડાવતી હશે, અંધારી રેડ પડતી હશે, જેના અહીં વસ્તો દરેક આડોડિયો રીઢો થઈ ગયો હશે. હોળી દિવાળી વાર તહેવારોમાં તો અહીં પણ પાર નહીં રહેતો હોય. તહેવારોમાં તો પ્રભુ અઠવાડિયે ઘરે આવતો, પછી માં અને પ્રભુ પૈસા ગણીને થાકી જતા. ડ્રાય સ્ટેટ તરીકે જાહેર નિષ્ફળતા પામેલા આ રાજ્યમાં આડોળિયાવાસમાં રોજ નિયમો બનતા અને ક્યારેક ઢીંચીને ભાન ભૂલેલા ઘરાકો આપસી લડાઈઓમાં એકબીજાને રંજાડતા ત્યારે પોલીસે કામ કરવા આગળ આવતી. તરે તરેના ઘરાકો સંભાળવા આ લોકો ટેવા છે એવું પ્રભુના મોઢે સાંભળેલું. છોગામાં ધંધાને સાચવવા પ્રભુ જેવા હળવીર અને નિયમના સાથે કોઈ કોઈ આડોડિયા ભાગીદારી કરી લે એટલે બધું ઘી વાસમાં બધું રહેવાય એમ નહોતું. કેશી મેના ડ્રોવરમાંથી કવર આપ્યું, આવતો રહેજે ભાઈ, આ તારું જ ઘર છે, તારો બાપ તો ભાગીદારી મેલી ગયો છે. મારો એવા ઉઠતો નહોતો તો કેશીએ કવર પરાણે મારા ખિસ્સામાં મૂકી દીધો. મનમાં રાજીપો થયો, આખરે તો આ જ જોઈતું હતું મને. જતા પહેલા એક 12-13 વર્ષનો છોકરો દેખાયો. કેશી બોલી ઉઠી, આ મારો મોટો, નામમાં મને રસ નહોતો. જા ભાઈને ઘર, ભાઈ બહાર સુધી મૂક્યા. આ વખતે ભાઈ શબ્દ અલગ રીતે સંભળાયો. મનમાં આવેલા અશુભને ટાળવા નજર આમ તેમ ફેરવી તો દિવાલ પર ઊંચે ટાંગેલી પ્રભુની તસવીર પર
આંખની કીકીઓ ચોંટી ગઈ. એ તસવીરના સૌ હાજર હતા અહીં, એક પ્રભુ સિવાય. જો કે મને મને અત્યારે તો બરાબર જ થઈ હતી. ખિસ્સામાં મુકાયેલા કવરમાંથી એક ધુમાડો નીકળીને માને ખાઈ ગયો હતો જાણે. પ્રભુના અગ્નિદાહ પછી આવતી અજાણી વાસે મને ઘેરીને અહીં આ જગ્યાએ મારા પગને ખોડી દીધા હતા. ને મેં અભાગ્યાએ વિચારેલું કે અહીંથી જતી વખતે પ્રભુનું પેન્ટ આ ભાગીદારી અને એનું બધું જ સાથે લેતો. સમાપ્ત. બહુત બહુત ધન્યવાદ સમીરાજી, કથા આપકી અધૂરીથી પૂરી હોઈ. મેં બહુત આભાર વ્યક્ત કરતા હું કે આજ હમ ગુજરાતી કે યુવા કથાકારો સે ઓર પરિચિત કહાનીકારો સે હમને કહાની સુની ઓર આરંભ આદરણીય પન્ના ત્રિવેદીજી ને પર્દા કહાની સે ઇસ કાર્યક્રમ કી શરૂઆત કી. ઉસકે બાદ રોલ નંબર 9 ઓર વાસ જો કી સમીરાજી ને કહાની કા વાચન કિયા ઓર અંતિમ મેં નીતિન ત્રિવેદી જી ને જો મન કા રાજા જો હોતા હૈ મન કા રાજા ઉસ કહાની કા વાચન કિયા. તો બહોત ખૂબસૂરત વાચન ઓર સરસ કથાઓ કે લિયે આપ સબકા મેં સાહિત્ય એકેડમી કી ઓર સે ઇસ કાર્યક્રમ મેં આપ ઉપસ્થિત હુએ ઉસકે લિયે બહોત બહોત આભાર વ્યક્ત કરતા હું. સાથ હી ઉન સાહિત્ય રસિકો કા જો આપકો યુટ્યુબ પર અભી લાઈવ સુન રહે હૈ ઓર આપકી કા કથા કહાનીઓ કો લેકર બહોત સુંદર ટિપ્પણીયાં ભી કર રહે હૈ. મેં તમામ ઉન રસિકો કા ભી આભાર વ્યક્ત કરતા હું ઓર સાથ હી આગ્રહ કરતા હું કી આપ સાહિત્ય એકેડમી કે યુટ્યુબ પર ગુજરાતી ન કેવલ ગુજરાતી બલ્કિ સાહિત્ય એકેડમી સે માન્યતા પ્રાપ્ત 24 ભારતીય ભાષાઓ કે વિભિન્ન કાર્યક્રમ સુપ્રસિદ્ધ સાહિત્યિક ઓર કવિઓ કી કવિતાએ ભી વહાં આપ સુન સકતે હૈ. તો ગુજરાતી મેં ભી પિછલે 1.5-2 વર્ષો મેં વર્ચ્યુઅલ માધ્યમ સે બહોત સારી કાર્યક્રમ આયોજિત કિયે હૈ. તો આપ સબ સે ઓર જો અભી વર્તમાન મેં લાઈવ સુન રહે હૈ ઉન સબ સાહિત્ય રસિકો સે આગ્રહ હૈ કે આપ અપની ભાષા કે કાર્યક્રમ જરૂર સુને. આપ કા પુનઃ આભાર, બહોત બહોત ધન્યવાદ. નમસ્કાર.